हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। भादरवो महीनो आवे एटले घरे घरे शरदी उधरस अने तावना दर्दी खूब ज जोवा मळे छे। अने एकवार शरदी उधरस थाय अने पछी उधरस तो बंध थवानुं नाम ज नथी लेती। घणी बधी दवा लईए छीए छतां ते बंध नथी थती। तो ते दवा पीने कंटाळी गया छो तो बनावो आ होममेड रेमेडी, जे तमने मिनिटोमां सतत आवती उधरसने बंध કરી દેશે અને એ પણ ઘરમાં રહેલો વસ્તુમાંથી તૈયાર થઈ જશે। તો ચલો મારી સાથે શરદી ઉધરસ તાવમાં ખૂબ જ ફાયદાકારક રેમેડી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે। 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે। જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ। ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો। જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે। સૌથી પહેલા સતત આવતી ઉધરસ અને તાવ શરદી માટે હોમ રેમેડી બનાવવા માટે લઈશું મિક્સર જાર। તેમાં 1 ચમચી મરી લઈશું। મરી છાતીમાં જમેલા કફને ઉગાડીને બહાર કાઢવાનું કામ કરે છે અને પેક થયેલા નાકને ખુલ્લું કરવામાં મદદ કરે છે મરી। સાથે તે ચમચીના માપથી 1/2 ચમચી સંચળ પાવડર લઈશું। સંચળ પાવડર સૂકી ઉધરસ હોય કે કફવાળી બંનેમાં ખૂબ જ રાહત આપે છે। ઘણી વખત ઉધરસ થાય છે ને ત્યારે ગળામાં ઇન્ફેક્શન લાગી જાય છે અને ગળું પકડાઈ જાય છે અને ગળામાં ખરેડી પડતી હોય છે, ગળું સોજી જાય છે ને એટલે આપણને ઘણી બધી તકલીફ પણ થાય છે, જેવી કે આપણને જમી શકતા નથી, બોલી પણ શકતા નથી। તો તેના માટે સંચળ પાવડર ખૂબ જ ફાયદા કરશે। સાથે 1.5 ચમચી અજમા લેવાના છે। અજમાથી ગેસ, કબજિયાત, પેટ ફૂલી જવું તેમાં તો ઉપયોગી બને જ છે, સાથે સાથે શરદી ઉધરસને બંધ કરવામાં ખૂબ જ ફાયદા કરે છે। અજમા ગળાના ઇન્ફેક્શનને દૂર કરવામાં ખૂબ જ સારું કામ કરે છે, તમને સતત આવતી ઉધરસને બિલકુલ બંધ કરી દેશે। હવે આપણે લઈશું 5 એલચીના દાણા। એલચી ગળામાં લાગેલા ઇન્ફેક્શનને દૂર કરે છે। અવાજ બેસી ગયો હોય તો તેને ખોલવામાં તો મદદરૂપ થાય જ છે, સાથે સાથે છાતીમાં જામેલા કફને ઉગાડીને બહાર કાઢવાનું કામ કરે છે। હવે આ બધી જ સામગ્રીને અધકચરી વાટી લઈએ। એકદમ ફાઇન પાવડર નથી કરવાનું, બસ આવો અધકચરો રાખવાનો છે। તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। હજુ આપણે 2 સામગ્રીનો ઉપયોગ કરીશું જે તમારી ઉધરસને મિનિટોમાં દૂર કરશે। હવે ફરી તે જ મિક્સર જારમાં 4 ચમચી પેસ્ટ થાય તેટલું આદું લેવાનું છે। આદુને મેં સારી રીતના ધોઈને તેની છાલ ઉતારીને પછી જ ઉપયોગમાં લીધું છે। તેની પેસ્ટ બનાવી લઈએ। આદુમાં એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીબેક્ટેરિયલ ગુણો હોય છે। ઔષધિ ગુણોથી ભરપૂર આદુ માત્ર શરદી, તાવ, ઉધરસ જ નહીં પરંતુ ઘણી બધી બીમારીઓથી રાહત આપે છે અને તેમાં રહેલ એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી છાતીમાં જામેલા કફને ઓગાળી નાખીને બહાર કાઢવાનું કામ કરે છે। ઉધરસની સાથે સાથે જો તમને શરદી થઈ ગઈ હોય અથવા ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું હોય તો તે દૂર કરે છે, સાથે સતત આવતી ઉધરસને તુરંત જ બંધ કરી દેશે। ત્યારબાદ કડાઈમાં 5 ચમચી જેટલો દેશી ગોળ લેવાનો છે અને હા, દેશી ગોળનો જ ઉપયોગ કરવાનો છે। આ ગોળને ઉગાડવા માટે 2-3 ચમચી જેટલું પાણી નાખીશું, વધારે પાણી નથી નાખવાનું, માત્ર આપણા ગોળને ઉગાડવા માટે થોડું જ પાણી ઉમેરવાનું છે એટલે આપણો ગોળ બળી ના જાય અને તે કડવો પણ ના થાય। ગોળથી શરીરમાં ગરમારો આવે છે એટલે તે સતત આવતી ઉધરસને બંધ કરવામાં ખૂબ જ સારા ફાયદા કરે છે। ગોળ ફેફસામાં જામેલા કચરાને, ઇન્ફેક્શનને તો મટાડે જ છે, સાથે સાથે
ફેફસામાં સોજો આવી જવાથી સતત ઉધરસ આવે છે તેને બંધ કરી દે છે અને શરદી અને કફને દૂર કરીને ઉધરસને પણ દૂર કરે છે. ગોળને વધારે ઉકાળવાનો નથી, ફક્ત તેને ઓગાળવાનો જ છે, નહીતર ગોળ કડવો થઈ જશે. એટલા માટે આપણે ગોળ ઓગળે તેટલું જ પાણી ઉમેર્યું હતું. ગોળ ઉકળી જાય એટલે આપણે આદુની પેસ્ટ બનાવી છે ને તે ઉમેરી દઈએ અને પાવડર તૈયાર કર્યો છે તે પણ ઉમેરી દઈએ અને એકદમ સારી રીતના બધી જ સામગ્રીને મિક્સ કરી દઈએ ને 1 મિનિટ જેવું ગેસની ધીમી ફ્લેમ પર હલાવીશું એટલે આપણી ઔષધિ રેમેડી તૈયાર થઈ જશે. અને આ રેમેડી કોને લેવાની, કેટલા પ્રમાણમાં લેવાની તે પણ આગળ બતાવીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. 1 મિનિટ પછી જુઓ તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણી રેમેડી પણ તૈયાર થઈ ગઈ છે. આવી વધારે પતલી પણ નહીં અને વધારે ઘટ પણ નહીં તેવી થિકનેસ રાખવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડી થવા દઈએ. રેમેડી ઠંડી થાય એટલે તેને કાચની બોટલમાં ભરી દેવાની. આ બોટલને સારી રીતના ધોઈને તેને તડકે તપાવીને પછી તેમાં તેને ભરવાની એટલે તે આરામથી 1 મહિના સુધી આપણે તેને સાચવી શકીએ. એકવાર બનાવીને તમે તેને આ રીતના કાચની બોટલમાં ભરીને રાખી દો એટલે જ્યારે પણ તમને ઉધરસ થાય ત્યારે તેને તમે તરત જ લઈ શકો, એટલે દરરોજ બનાવવાની ઝંઝટ નહીં અને જ્યારે ઉધરસ થાય ત્યારે ફટાફટ તમે આ રેમેડીનો ઉપયોગ કરીને તમારી શરદી ઉધરસને દૂર કરી શકો. હવે કઈ રીતના તેનો ઉપયોગ કરવાનો તે બતાવીશ. તો 8 વર્ષથી નાના બાળકોને આ રેમેડી નથી આપવાની અને લેડીઝ પ્રેગ્નેન્ટ હોય તેમને પણ આ રેમેડી નથી આપવાની. 8 વર્ષથી 15 વર્ષના બાળકોને તમારે ચમચીના ચોથા ભાગને આ રેમેડીને ગરમ પાણી સાથે સવારે અને સાંજે આપવાની છે અને 15 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિને અડધી ચમચી આ રેમેડી ગરમ પાણી સાથે સવારે અને સાંજે લેવાની છે. તો આ રેમેડીનો ઉપયોગ કોને કરવાનો અને કઈ રીતના કરવાનો તે પણ મેં તમને જણાવી દીધું. અને હા, આ રેમેડીનો ઉપયોગ તમને ઉધરસ ના મટે ત્યાં સુધી તમે કરી શકો છો, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. આ રેમેડીના ઉપયોગથી તમારી ઉધરસ તો મટી જ જશે, સાથે સાથે તમને એક નવી ઉર્જાનો અનુભવ પણ થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેમેડી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.